બિલીમોરાની એનસીએમ કન્યા વિદ્યાલયમાં શાળાનો સમય બદલવાના મુદ્દે વિદ્યાર્થીઓ દ્વારા પાડવામાં આવેલી હડતાળ બાદ જિલ્લા શિક્ષણાધિકારીની અધ્યક્ષતામાં યોજાયેલ વાલીઓની બેઠકમાં શાળા બંધ કરવા અને તેના વિદ્યાર્થીઓને ગ્રાન્ટેડ એનસીએમ શાળામાં સમાવવા માટે સંમતિ દર્શાવવામાં આવી હતી. એનસીએમ કન્યા વિદ્યાલય ખાતે જિલ્લા શિક્ષણાધિકારી રોહિતભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં વાલીઓની એક બેઠક મળી હતી, જેમાં વાલીઓએ ધોરણ 6-8 નો સમય બદલવા અંગે સંમતિ આપી હતી, જેના કારણે આ વિદ્યાર્થીઓને એનસીએમ કન્યા વિદ્યાલયને ગ્રાન્ટેડમાં શિક્ષણ આપવામાં આવશે, જેના કારણે વિદ્યાર્થીઓને હવે ફી ભરવાની રહેશે નહીં. લોકો હોબાળો કરે છે, ભેગા થાય છે, ટીવીમાં મીડિયામાં તોડફોડ કરે છે શાળામાં. એવું કરાવવું છે કે આપણે મફત સારામાં સારું શિક્ષણ મળે એના માટે પ્રયત્ન કરવો છે. તમારે શું કરવું છે? તમે નક્કી કરો. તમારે જો પ્રોબ્લેમ છે એવા ટીચરો બિલકુલ તમે કહેતા હો મને કરી, હું મહિનામાં એકાદ વખત આની અંદર મુલાકાત ચોક્કસ લઈશ, પાછળ બેસીશ, તમારી સાથે હું ચર્ચા પણ કરીશ અને મારો નંબર પણ આપીશ. તમને જ્યાં તકલીફ હોય ત્યારે તમારે મને કહેવાનું, હું રૂબરૂ જેને દત્તક લીધી છે શાળાની, કારણ કે મેં દિગામ શાળા તો ટોપ પર મૂકવા માટેના અમે પ્રયત્ન કરી દીધા, એ ચાલુ કરી દીધું. જ્યાં જ્યાં પડેલી છે એવી 5-6 સંસ્થાઓને અપ કરવા માટે, ગ્રાન્ટેડને અપ કરવા માટે, સરકારીકરણ કરવા માટેના અમારા પ્રયાસો ચાલુ થઈ ગયા. સોલાઈની અંદર પણ પ્રોબ્લેમ હતા, એમને પણ ટીચર્સ મૂકી દીધા, હવે ત્યાં પ્રશ્ન નહીં રહે. એટલે કહેવાનો મતલબ કે આને હું દત્તક લઉં છું, બેનને જવાબદારી આપું છું, ભૂમિકાબેન જવાબદારી લેશે અને જે શિક્ષકો આમાંથી લેવાના છે એ પણ બાળકો જ પસંદ કરશે અને એ જ પ્રમાણે ચાલશે. અહીંયા પ્રાઇવેટ સ્કૂલ ચાલી શકશે નહીં. હું એમને નોટિસ આપી અને એના સ્થળ જે છે એ છોડવા માટે ટૂંકા સમયમાં, કે પ્રાઇવેટ સ્કૂલ અહીંયાથી તમે સ્થળ ફેરફાર કરી લો એ માટે એ જણ, તમારે પ્રાઇવેટમાં ભણાવવું હોય તો છૂટ છે, પણ ગ્રાન્ટેડ શાળાને જ આપણે જીવાડવાની છે, એને જ દીપાવવાની છે. એટલે તમે પણ આ માની લો કે તમને એમાં તકલીફ પડે તો એના માટે હું બેઠો છું. તમારે ક્યાંય પણ કોઈ પણ પ્રકારે શૈક્ષણિક બાબતમાં કે સગવડની બાબતમાં જ્યાં તકલીફ પડતી હોય તો તમે મને ટેલિફોનિક રૂબરૂ અહીંયા બોલાવી શકો છો, હું આવીશ અને આપના પ્રશ્નોને હું હલ કરીશ. અને ઉર્વિલાબેન જે 9-12 ચલાવી રહ્યા છે તો તમે ખબર છે ને આખા બિલીમોરાની અને આસપાસના વિસ્તારમાં કેટલું સુપર ચલાવી રહ્યા છે, એમને આપણે આ જવાબદારી આપીએ છીએ. એકોએક ટીચરબેન તમારે નિયુક્ત કરવાના છે અને વ્યવસ્થિત રીતે આપણે એનું કામ સંચાલન, તો બધા તાળીઓ પહેલાં એ વધારી દીધા છે. જ્યારે લીડર સારો મળી જશે ને ત્યારે આપોઆપ નીચે બધું સારું થઈ જશે. જે કંઈ કરવું પડે બેન તમારે કરવાનું છે. તમને ત્યાં આગળથી સહકાર ન મળે તો તમારે મારી પાસેથી લેવાનું છે. જરૂર પડશે તો આપણે ગ્રાન્ટેડને ઉપાડીને અહીંથી બીજે લઈ જઈશું. પણ આ લોકોને જોકે તૈયાર છે, કલ્પના બેન ખૂબ ઉત્સાહ છે, બેન શ્રી મનીષભાઈનો પણ એકદમ જબરદસ્ત ઉત્સાહ છે, ભાઈ ગરીબ બાળકો જે છે એનું ભવિષ્ય. અને આપણે એવી પ્રાઇવેટથી પણ સારામાં સારી ચાલે એવી સ્કૂલ કરવી છે, પણ શરૂઆત તો કરવી પડશે ને. શરૂઆત તો કરવા માટે તક તો આપવી પડશે ને. તમે તક જ નહીં આપો તો કેવી રીતે થઈ શકશે? તમે આમ કહેશો કે ભાઈ કાચની સ્કૂલ તો નગરપાલિકા કરી શકે, કારણ કે ત્યાં આવક પણ એટલી જ હોય એટલે સારામાં સારી ભૌતિક સગવડો વાળી સંસ્થા પણ આ જ બનાવી શકશે.